નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5માં ગુજરાતી વિષયની અંદર 12મું ચેપ્ટર અપંગના ઓજસ જે વિશે આપણે આજે શીખીશું. તમે આજે નાનકડા અપંગ કિશોર વોલ્ટરના લખવાની અસરવાળા પટ સારા થવાની આશાઓ દાક્તરોએ છોડી દીધી હતી. છતાં વોલ્ટરે સતત પ્રયત્ન અને મક્કમ નિર્ધારથી ઊંચા કૂદકાનો વિશ્વવિક્રમ કેવી રીતે સ્થાપ્યો એની પ્રેરણાદાયી વાત આપણને આ પાઠમાંથી જાણવા મળી છે. વિદ્યાર્થી મિત્રો, ઘણી વખત વિદ્યાર્થીઓના આપણે આવા ઘણા બધા કિસ્સાઓ તમે પણ સાંભળ્યા હશે, જે તમે આજે સોશિયલ મીડિયામાં પણ ઘણા એવા લેખો પણ વાંચ્યા હશે કે તમે જોઈ શકો છો કે જે વિદ્યાર્થીઓ અપંગ છે. અરુણિમા સિંહા વિશે તમે સાંભળ્યું હશે. તો અરુણિમા સિંહા જે આપણે પર્યાવરણ વિષયની અંદર આપણે ભણ્યા હતા કે અરુણિમા સિંહા જેને લખનઉ જતાં તેને ગુંડાઓએ ટ્રેનમાંથી ફેંકી દીધી હતી અને એ ટ્રેનમાંથી ફેંકી દીધા પછી તેનો એક પગ ગુમાવ્યો હતો. પરંતુ જ્યારે તે દવાખાનેથી આવી તો સૌપ્રથમ બચેન્દ્રી પાલને મળવા ગઈ હતી. બચેન્દ્રી પાલ કોણ છે? તો એ સૌપ્રથમ માઉન્ટ એવરેસ્ટ સર કરનાર છે. તો એ બચેન્દ્રી પાલને તે મળવા ગઈ હતી અને જે અરુણિમા સિંહા છે જેનો માત્ર એટલો જ પગ છે, છતાં પણ તેણે એનું મનની અંદર નક્કી કર્યું હતું કે હું માઉન્ટ એવરેસ્ટ સર કરીશ. હવે વિશ્વનું, આખા વિશ્વનું સૌથી ઊંચું શિખર છે, ભારતનું એ નહીં પણ આખા વિશ્વ, દરેક વિશ્વમાં સૌથી ઊંચામાં ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ છે, જેની ઊંચાઈ 8,848 મીટર છે. એના મનની અંદર નક્કી કર્યું હતું કે હું આ શિખરને હું સર કરીશ. તે હંમેશા સર કરીને જ રહી છે. એ અરુણિમા સિંહા આપણા ભારત દેશમાંની અંદર એના અને વિશ્વની લેવલની અંદર એનું નામ રોશન કર્યું છે કે જે અપંગ તરીકે સૌ પ્રથમ માઉન્ટ એવરેસ્ટ સર કરનાર અરુણિમા સિંહા. એટલે એવું નથી કે આપણે શરીરે મજબૂત હોય, પણ જો મનનું હોય, મને નિશ્ચય હોય, મન હોય તો આપણે માળવે જવાય. એમ કહે છે કે મન આપણું ચંચળ છે, મન એક જગ્યાએ સ્થિર રહી શકતું નથી. તમે અહીંયા ક્લાસમાં બેસીને ભણતા હો એટલામાં તો તમારું મન ક્યાંક મુંબઈ, દિલ્હી, ક્યાં ને ક્યાંય પહોંચી જાય છે, જેને એ સેકન્ડો, ક્ષણની પણ વાર નથી લાગતી. તો આપણા હંમેશા મન ઊંચા રાખવા જોઈએ. આપણે હંમેશા પોઝિટિવ વિચારવું જોઈએ કે આપણે હું આ કરી શકીશ. હું કેમ નહીં કરી શકું? ભગવાને મને બધું જ આપ્યું છે તો હું આ કાર્ય કરી શકીશ. આપણું મન મક્કમ હોય તો આપણે કોઈ પણ કાર્યમાં સારા સફળ થઈ શકીએ છીએ. જો કોઈ રમતગમત ક્ષેત્રે હોય, શિક્ષણ ક્ષેત્રે હોય, અથવા ફિલ્મી ક્ષેત્રે હોય, અથવા કોઈ કલાકારની ક્ષેત્ર હોય, કલાકારના મનમાં સતત એમ હોય હું કંઈક ગાઉં, રોજ સવારે ઉઠીને કંઈક સારા વિચારો હોય. જ્યારે રમતવીરના મનમાં કે હું પહોંચી જઈશ, અને જો એની સાથે જો એવા નિર્ણયો રાખીએ અને જો પોતે દોડે છે તો એ સફળતાના શિખરો પાર કરે છે. પરંતુ આપણે રમતના મેદાન પર ઊભા હોય અને આપણા મનની અંદર એવું ચાલતું હોય કે હું આ નહીં કરી શકું, હું નહીં રમી શકું, હું નહીં દોડી શકું, મને નહીં આવડે, મને નહીં ફાવે, આવા જે નેગેટિવ વિચારો હોય છે, તો એના આગળ આ વિદ્યાર્થી જીવનમાં કોઈ પણ નેગેટિવ વિચાર લાવવાના નહીં. આપણે વિચારીએ કે મારે આ વખતે ભલે 40માંથી 35 માર્ક્સ આવ્યા, હું 40માંથી 40 લાવીશ જ. એવી આપણે જ્યારે રાત દિવસ મહેનત કરીએ, આપણો પોતાનો મક્કમ નિર્ધાર રાખીએ, ઊંચાઈના શિખરો સર કરવાનો આપણો જો એ રાખીએ તો આપણે જરૂરથી એ શિખરો સર કરી શકીએ છીએ. તો અહીંયા આપણે એ અપંગના ઓજસ નામનો એક પાઠ છે, એના લેખક કુમારપાળ દેસાઈ છે અને એમણે આ સરસ મજાનો આપણને જે કંઈ સલાહ આપે, મૂલ્ય આપણે શીખી શકીએ અને આપણા જીવનની અંદર ઊંચા નિર્ણયો આપણે લઈ શકીએ તે માટેની આપણને પ્રેરણા આપતી એક સરસ મજાનું પાઠ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે શરૂઆત કરીએ. તો 9 વર્ષની નાની ઉંમરે, 9 વર્ષનો હોય એટલે કયા ધોરણમાં ભણતો હોય? 4 ધોરણ પૂરા થઈ ગયા હોય અને 5મા ધોરણમાં પ્રવેશ કર્યો હોય. તો 9 વર્ષની નાની ઉંમરે અને બાળ લકવાના રોગે ઘેરી લીધો હતો. બાળ લકવો એટલે શું? તો પોલિયો. જેને પોલિયો થાય છે એ પગે ચાલી શકતો લકવો થઈ જાય, જેના પગ નિર્જીવ જેવા થઈ જાય, જે ચાલી ન શકે, આમ કામ ન કરી શકે, બરાબર. તો લકવાના રોગનો હુમલો એવો તો થયો હતો કે એના શરીરના એકે સ્નાયુ એ જાતે હલાવી ચલાવી શકતો ન હતો. લકવો થઈ જાય, જે માણસને લકવો થઈ જાય છે એનું એ આખું અંગ જ રહી જાય છે, એ ચાલી ન શકે, એ કંઈ આમ છે જ નહીં, સજીવ જેવું એનામાં કોઈ
એ જ ન લાગે. નિર્જીવ જેમ લાકડું પડ્યું હોય એમ આપણું પગ જ્યાં ત્યાં પડ્યો હોય, બરાબર. તો લકવાના રોગનો હુમલો એવો તો થયો હતો કે એના શરીરનો એકેય સ્નાયુ એ જાતે હલાવી ચલાવી શકતો ન હતો. સ્નાયુ પરનો એનો કાબુ ચાલ્યો રહ્યો હતો. હાથ પગ કામ કરતાં બંધ થઈ રહ્યા હતા. એણે પોતાના સ્નાયુઓને ફરી જીવંત કરવા માટે પુરુષાર્થ આદર્યો. પુરુષાર્થ કરવો એટલે શું કરવો? મહેનત કરવી, ભારે મહેનત કરવી, પુરુષાર્થ કરવો, બરાબર. તો એને થાકી રહ્યો હતો. પછી તેને સતત મહેનત કરે અને કસરત કરે. તમે જુઓ, લકવાના દર્દીઓએ સતત આમ મહેનત કરે અને આમ કસરત કરે. જો આપણે પણ શરીરે એટલું આખો દિવસ સૂતા રહીએ અને આખો દિવસ બેસી રહીએ તો આપણા શરીર પણ જાણે દુખે, કામ ન કરે એવું થાય. પરંતુ આપણે સવારમાં ઉઠીને વહેલા કસરત કરતા હોય તો આપણું શરીર પણ કેવું રહે? હુષ્ટપુષ્ટ રહે છે. જો આપણા શરીરની અંદર કસરત કરીએ તો આપણા શરીરમાં રોગો થઈ શકતા નથી. એટલે હંમેશા, અત્યારે તો શિયાળાની ઋતુ છે, દરેક વિદ્યાર્થીઓએ કસરત કરવી જોઈએ. અને જો આવી રીતે જો તમે કસરત કરશો તો તમારા રોગોની સામે આ શું આપશે? રક્ષણ આપશે. એમ વારંવાર થાકી જાય, ક્યારેક પડી જાય, પણ હાર ખાવાની વાત નહીં. ધીરે ધીરે લકવાની એ ઘેરી અસરમાંથી બહાર આવ્યો, પણ એના બેનને પગ હજુ નિષ્ક્રિય હતા. ઉછળવા, કૂદવા અને રમવાની આ ઉંમરમાં આપમેળે ઊભો રહી શકતો નહીં. જ્યારે 9 જ વર્ષનો બાળક હતો, તેને ઉછળવાની, કૂદવાની, બહાર શેરીઓમાં રમવાની એની ઉંમર હતી, પરંતુ તે ઊભો પણ થઈ શકતો ન હતો. ડાક્ટરોએ વધુ સુધારાની આશા છોડી દીધી હતી. ઘણી વખત ડાક્ટરોએ પણ કહે છે, એટલે ડૉક્ટરો પણ કહે છે કે હવે આનામાં કંઈ જ ફેર પડશે નહીં, અમે અમારા પ્રયત્નો કરી ચૂક્યા છીએ, બરાબર. પરંતુ તેની કોઈ સુધારો, કોઈ આશાઓ પણ છોડી દીધી હતી. એમણે કહ્યું કે આ બાળક કદીએ જાતે પગ હલાવી ચલાવી શકશે નહીં. ડૉક્ટરોએ કહી દીધું કે આ બાળક તો જાતે પણ પગ હલાવી ચલાવી શકશે નહીં. લાકડાની ગોળી કે વ્હીલચેરને સહારે જ જિંદગીભર ચલાવવું પડશે. આ છોકરો નિરાશ ન થયો. એના અંતરમાં તો ઊંડે ઊંડે એક આશા ચમકતી હતી. છોકરો કદી નિરાશ થયો નહીં. તેના અંતરમાં ઊંડે ઊંડે આશા ચમકતી હતી. ઘણી વખત આપણને એમ કે તું આ નહીં કરી શકું, તને નહીં ફાવે, તને આમ નહીં થાય, પરંતુ આપણે તો નિરાશ થઈ જઈએ છીએ. પણ છોકરાએ નિરાશા નહીં, તેણે પોતાના આશા ચમકતી રાખી. ના, ભલે આ ના કે છે, પણ હું કરી જ શકીશ. એણે પોતાના નિશ્ચયને પગ પર હળવેથી ટપલી મારી અને બોલ્યો. પછી પોતાના જે પગ હતા એ લકવો થઈ જાય એટલે પગ ચાલવું હોય તો ચાલી જ ન શકાય. એ પગ પર તેને પોતાના પગ પર એક આમ હળવેથી એટલે ધીમેથી એ ટપલી મારી અને બોલ્યો, મારા શાંત અને મૂંગા દોસ્તો. શાંત, કારણ કે એના પગને તો લકવો થયો હતો, તો કેવા બની ગયા હતા? શાંત અને મૂંગા હતા. એટલે મૂંગા છે, એ બોલી શકે નહીં. તો મારા શાંત અને મૂંગા દોસ્તો, એ વિશ્વાસ રાખજો, એક દિવસ ચાલી શકશો, દોડી શકશો અને જાતના કૂદકાએ લગાવી શકશો. પછી તેણે કીધું, એના પોતાના પગને પોતે ટપલી મારી અને કહ્યું કે મારા શાંત દોસ્તો, એક દિવસ તમે આ દોડી શકશો, તમે ચાલી શકશો અને જાતના કૂદકાએ લગાવી શકશો. અરે, આકાશને આંબી જઈએ એવા ઊંચામાં ઊંચા કૂદકા પણ મારી શકશો. એણે કહ્યું કે આકાશની અંદર આંબી જઈએ, પહોંચી જઈએ તેવા ઊંચામાં ઊંચા કૂદકાઓ મારી શકશો. પણ મારા મિત્રો, ત્યાં સુધી તમે હિંમત હારશો નહીં અને હું પણ હિંમત હારું નહીં. ભલે ડૉક્ટરોએ તેમને વોલ્ટરને કહ્યું કે તું હવે ચાલી શકીશ નહીં, તારા પગ હવે એક પણ ડગલું ચાલશે નહીં, પરંતુ ડૉક્ટરોએ પણ આશા છોડી દીધી છે. જે ડૉક્ટર એ તો પોતાના દર્દીની એટલી બધી લગનથી તેમની સારવાર કરી રહ્યા હતા, પરંતુ ડૉક્ટરોએ તેમને આશા છોડી દીધી. નિષ્ક્રિય હોય એટલે ક્રિયારહિત, કંઈ પણ ક્રિયા કરતું નહોતા તેમના પર, પરંતુ તેનો નિર્ણય જે છે તે શું હતો? અડગ મનનો નિર્ણય હોય છે. આપણે કહેવત છે કે અડગ મનનો જે માનવી છે તે હિમાલય પણ પહોંચી શકે છે. અડગ મનના માનવીને કોઈ પણ રોકી શકતું નથી. હવે આપણે જે ઓજસ માણવાના જે પ્રતિભા હોય છે, નિજ હોય છે, તેવું તેના મનમાં હતા. હવે તેણે પોતાના પગને નિર્ણય કર્યો કે ભલે ડૉક્ટરોએ મારી સારવાર
થી પોતાની આશાઓ છોડી દીધી છે કે હું ચાલી નહીં શકું, પરંતુ મને મારા પગ ઉપર વિશ્વાસ છે કે એક દિવસ તે જરૂર ચાલશે, જરૂર દોડશે અને જરૂર કૂદકા પણ લગાવશે. તો તેના મનની જે આશા હતી અને તે આશાની સાથે તે સ્વપ્નો સર કરવાના હતા. તો થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.